Hitachi inverter AC 4-time light blinking problem solved. આમાં એરર કોડ ઇન્ડોરમાં કાં તો આઉટડોર બંનેમાંથી કોઈ એકમાં જ આવતી હોય છે. એવું જરૂરી નથી કે ઇન્ડોરમાં જ આવે. આઉટડોરમાં બી આ જે લાઇટ દેખાય છે જે ચાલુ છે અત્યારે કોમ્પ્રેસર ચાલુ છે એટલા માટે. બાકી આ લાઇટ બ્લિંકિંગ ગણવાની હોય. અમુક મોડલમાં આઉટડોરમાં લાઇટ બ્લિંકિંગ થાય, અમુક મોડલમાં ઇન્ડોરમાં લાઇટ બ્લિંકિંગ થતી હોય છે. એ તમે જોઈ શકો છો. રિપેરિંગ કર્યા બાદ કમ્પ્લીટ કોમ્પ્રેસર વર્ક કરી રહ્યું છે. એનું મોડલ જે છે આ ટાઈપનું મોડલ છે. Hitachi inverter AC 4-time light blinking problem solved. જોઈ શકો છો કે કોમ્પ્રેસરની જે સ્પીડ આવી જોઈએ એ કમ્પ્લીટ આવી ગઈ છે.